હવે આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસને લઈને તંત્ર એક્શનમાં, સિવિલમાં વિશેષ તૈયારી. સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના કેસ બહાર આવતા સિવિલ હોસ્પિટલમાં વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. બાળકો માટે અલાયદો વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ચાંદીપુરા વાયરસના કેસ સામે આવ્યા બાદ હવે હિંમતનગર સિવિલમાં તૈયારીઓ પૂરજોશમાં હાથ ધરાઈ છે. સિવિલ હોસ્પિટલમાં બાળકો માટે અલગથી આઈસીયુ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં બાળકો માટે 15 બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત અન્ય વધારાના તાત્કાલિક સારવારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત સિવિલમાં વધારાનો વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે, જે શંકાસ્પદ લક્ષણો ધરાવતા બાળકોનો કેસ સામે આવે તો ત્યાં સારવાર ત્વરિત ઉપલબ્ધ થાય એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. હિંમતનગર સિવિલમાં 12 રોગ નિષ્ણાતોની ટીમને પણ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા તૈયાર રાખવામાં આવી છે. હાલમાં 2 દર્દીઓ સારવાર હેઠળ છે અને તેમની પર નિષ્ણાત ટીમ દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી છે. ઉમંગ રાવલ, ZSTV, હિંમતનગર. અત્યાર સુધીમાં જીમર્સ હોસ્પિટલ હિંમતનગર ખાતે સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસના ટોટલ 8 કેસ આપણી પાસે આવેલા છે. આમાંથી 6 દર્દીના મૃત્યુ થયેલ છે, જેમાંથી 1 બાળદીનું મૃત્યુ ગઈકાલે મેઘરજ ખાતેથી આપણી પાસે રિફર થઈને આવેલું હતું. અને જે કન્ડિશનમાં આવ્યું હતું એ વખતે આપણે એને વેન્ટિલેટર પર મૂકેલું હતું. આ ઉપરાંત હાલમાં બીજા 2 બાળદર્દીઓ આપણી પાસે દાખલ છે અને જેની સ્થિતિ હાલમાં નોર્મલ છે.